વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભાવનગરના રંગોડાના ટ્રક અકસ્માતના ગમખ્વાર શાહી તો હજુ સુકાઈ નથી. ત્યાં જ અમરેલીમાં વધુ એક અકસ્માતમાં 8 વ્યક્તિઓ કાળનો કોળિયો બની ગયા છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર 15 ફૂટના પુલ પરથી ટ્રક નીચે ખાબક્યો, જ્યારે 25થી વધુ ઈજાગ્રસ્ત થયા છે. તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે, જેમાંથી 10ની હાલત પણ હજુ ગંભીર છે, એટલે કે મૃત્યુ આંક હજુ પણ વધે તેવી શક્યતા છે. સવારે 7 વ્યક્તિઓના મૃત્યુ થયાના સમાચાર હતા, અત્યારે 8 વ્યક્તિઓના મૃત્યુ થયાના સમાચાર છે અને હજુ પણ 10ની હાલત ગંભીર છે. મહુવાના જાદરા ગામનો આ પરિવાર હતો કે જે ઉનાના સોખડા ગામે સગાઈ પ્રસંગે ગયો હતો અને ટ્રકમાં એકસાથે 60થી વધુ લોકો સવાર થયા હતા. એક જ ટ્રકમાં 60 જેટલા વ્યક્તિઓ સૌ કોઈ શુભ પ્રસંગે ગયા હતા અને પરત ફરતી વખતે આ અકસ્માત થયો. ડ્રાઈવરે ટ્રક પરથી કાબુ ગુમાવ્યો કે જેમાં ટ્રક પુલ પરથી ખાબક્યો અને સાથે જ સમગ્ર માર્ગ ચીચીયારીઓથી ભરાઈ ગયો. આ ઘટના અંગે સીએમ રૂપાણીએ માહિતી મગાવી છે અને મૃતકોના પરિવારજનોને સીએમ રાહત ફંડમાંથી આર્થિક સહાયની જાહેરાત કરી છે. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિકો પણ દોડી આવ્યા, બચાવ કાર્ય હાથ ધર્યું. જે ઈજાગ્રસ્તો હતા તેમને સેવાભાવી યુવાનોએ સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા. આ સિવાય ઔદ્યોગિક કંપનીઓની 8 જેટલી એમ્બ્યુલન્સ જે છે તે પણ ત્યાં બચાવ કાર્યમાં જોડાઈ ગઈ હતી. આ તમામ મૃતકો અને ઈજાગ્રસ્તોને રાજુલાની હોસ્પિટલ ખસેડાયા છે. જે 10 ગંભીર વ્યક્તિઓ છે તેમને ઈજાગ્રસ્ત હોવાના કારણે મહુવા ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા છે. પોલીસ કાફલો અને ધારાસભ્ય અમરીશ ઢેર પણ આ વિસ્તારના ધારાસભ્ય છે, જેઓ તેઓ પોતે પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કરેલું છે. અકસ્માત બાદ ડ્રાઈવર ફરાર થઈ ગયો છે અને પોલીસે તેને શોધખોળ હાથ ધરી છે. મહત્વનું છે, રાજ્ય સરકાર દ્વારા પ્રસંગો માટે એસટી બસ સસ્તા ભાવે માત્ર 2-3 હજાર રૂપિયામાં આપવાની જાહેરાત કરેલી છે, તેમ છતાં પણ લોકો આ રીતે ટ્રક અને ટેમ્પોમાં મોતની મુસાફરી કરે છે. સવાલ એ થાય છે કે ક્યાં સુધી આ પ્રકારે લોકો જાગૃત નહીં થાય અને મોતની સવારી કરતા રહેશે. નિંગાળા ગામે એક ટ્રકનો અકસ્માત પડી જવાથી ઘાયલ થયેલા દર્દીઓને સારવાર માટે લાવવામાં આવેલા, એમાંથી 50 દર્દીઓને દાખલ કરવામાં આવેલા, એમાંથી 7 ડેડ બોડી હતા અને બાકીના આને સામાન્ય ઇજાઓ હતી. 10 દર્દીઓને થોડીક વધારે મુશ્કેલી હોવાથી અમે મહુવા ખાતે હનુમંત હોસ્પિટલમાં રેફર કરેલા છે. મહુવા તાલુકાના મોટા જાદરા ગામના જોડિયા પરિવારના અંદાજે 60 જેટલા લોકો પોતાના દીકરાની સગાઈ કરવા માટે ઉના તાલુકાના સોખડા ગામે ગયેલા. ત્યાંથી રિટર્ન આવતી વખતે રાજુલા તાલુકાના નિંગાળા ગામ પાસે ખૂબ જ મોટો ગમખ્વાર અકસ્માત થયો. ખૂબ જ દુઃખમય બાબત છે. એમના દુઃખમાં ભાગ લેવા માટે રાજુલા શહેરના તથા આસપાસના બધા જ યુવાનો ત્યાં પહોંચ્યા. મોટાભાગના લોકોને બધા જ સેવાભાવી યુવાનોએ હોસ્પિટલ સુધી પહોંચાડ્યા. જે રીતે આપ જાણો છો કે ગુજરાત રાજ્યમાં પણ મુખ્યમંત્રીશ્રીએ જે વ્યવસ્થાના ભાગરૂપે જે યોજના ઘડી છે કે લગ્ન પ્રસંગમાં બસની વ્યવસ્થા માટે અમુક કિલોમીટરમાં અમુક રૂપિયા ભરીને બસનો ઉપયોગ કરવો જોઈએ, હું આ સમયે કહેવા માગું છું કે દરેક સમાજના લોકો જે વ્યક્તિગત મને કહેવું પડે કે જે ગરીબ લોકો છે જે આજે બસની સુવિધા ન કરી શકતા હતા એ લોકોને પણ વ્યવસ્થા કરવા માટે ગુજરાત રાજ્ય સરકારે આવી વ્યવસ્થા જ્યારે ઊભી કરી હોય ત્યારે એનો ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે આવા બનાવ થતા અટકે. ડ્રાઈવર ત્યાં એક્સિડન્ટ થયો ત્યાંથી તરત જ તે જે હાજર હતા એ માણસોએ કીધું છે કે નાસી ગયેલો છે, એટલે પોલીસની એક ટીમ તેમને શોધવા માટેના પ્રયત્નો કરી રહી છે. કેટલા વ્યક્તિઓ અંદાજિત અંદર ઉભી રહ્યા છે? 60 થી 65 માણસો અંદર બેઠા હશે એવો એ લોકોનું.